હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા. તો ફ્રેન્ડ્સ, આ તુવેરના ટોઠા અત્યારે આપણે સૂકી તુવેર સાથે બનાવેલા છે, પણ તમે લીલી તુવેર સાથે પણ આ ટોઠા બનાવી શકો છો. અને સ્વાદ તો એવો કે એક વખત ખાઈ લીધા ને તો વારંવાર બનાવવાની ઈચ્છા થશે. બધી જ નાની નાની ટિપ્સ તમારી સાથે શેર કરેલી છે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ ટ્રેડિશનલ તુવેરના ટોઠા. તો તુવેરના ટોઠા બનાવવા માટે અહીંયા મેં 1 કપ સૂકી તુવેર લીધી છે. ટ્રેડિશનલ તુવેરના ટોઠા સૂકી તુવેર સાથે જ બનાવવામાં આવે છે, પણ તમે ઈચ્છો તો લીલી તુવેર સાથે પણ આ ટોઠા બનાવી શકો છો. તુવેરને સારી રીતે ધોઈ અને ઓવરનાઇટ પાણીમાં પલાળી દીધી છે. તુવેરના દાણા સારી રીતે પલાળવા ખાસ જરૂરી છે, અને ઓવરનાઇટ પલાળશો ને તો જ તુવેરના દાણા સરસ પલળશે અને આ રીતે સરસ ફૂલશે. તમે જુઓ કે હાથેથી કટ કરીએ ને તો તુવેરના દાણાના 2 ભાગ થઈ જાય છે. આવી સરસ તુવેર પલળેલી હશે ને તો તુવેરના ટોઠા એકદમ ટેસ્ટી બનશે. હવે પલાળેલું પાણી કાઢી લેશું અને આ તુવેરના દાણા બાફી લેશું. તો તુવેરના દાણા બાફવા માટે ગેસ પર કુકરમાં 2 કપ જેટલું પાણી ઉમેરશું. પાણી સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર ઉમેરી દેશું. આ ટાઈમે તમે મીઠું અને હળદર પાણી સાથે ઉમેરી દેશો ને એટલે તુવેરના દાણામાં મીઠાનો એકદમ સરસ સ્વાદ આવી જશે. એટલે તુવેરના ટોઠા ખાવા ટાઈમે તમને બિલકુલ ફીકા નહીં લાગે. હવે અહીંયા કુકરમાં ઉમેરેલું પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો તુવેરના દાણામાંથી પાણી અલગ કરી લીધું છે. તુવેરના દાણા કુકરમાં ઉમેરી દેશું. એક વખત બધું સરસ મિક્સ કરી લેશું. કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને કુકરમાં 4 સીટી કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. અહીંયા કુકરમાં 4 સીટી થઈ ગઈ છે. કુકરમાં હવા રિલીઝ થાય ને ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ. કુકર સાઈડ પર મૂકી દેશું અને ગેસ પર કડાઈ મૂકશું. ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. આ ટોઠામાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 12 થી 15 મેથી દાણા સાથે ખડા મસાલા ઉમેરશું. 4 લવિંગ, થોડા તજના ટુકડા, 1 ચક્રફૂલ, 1 સૂકું લાલ મરચું અને 1 તમાલપત્ર. તમાલપત્ર આ રીતે ટુકડા કરીને ઉમેરી દેશું, જેથી વઘારમાં બિલકુલ બહાર ના ઉડે. બધી જ સામગ્રી સરસ સાંતળી લેશું. અહીંયા બધી જ સામગ્રી સરસ કકડી ગઈ છે. ટોઠા પચવામાં એકદમ હળવા રહે ને એ માટે અડધી ચમચી જેટલો અજમો હાથેથી ચોળી અને તેલમાં ઉમેરી દેશું. આ ટોઠામાં લસણનું પ્રમાણ થોડું વધારે હોય છે, તો અહીંયા 50 ગ્રામ લીલું લસણ લીધેલું છે. લીલું લસણ બારીક સમારી લીધું છે. તમને લીલું ના મળે તો લીલા લસણની જગ્યાએ સૂકું લસણ પણ તમે ઉમેરી શકો છો. શિયાળાની કડકડતી ઠંડીમાં ફ્રેન્ડ્સ તુવેરના ટોઠા ખાવ ને તો શરીરમાં એકદમ ગરમાવો આવી જાય. તો લસણ પણ તેલ સાથે એકદમ સરસ સાંતળી લેશું. અહીંયા લસણ સરસ સંતળાઈ ગયું છે, તો 4 મીડિયમ સાઇઝની ડુંગળી બારીક ચોપ કરીને લીધેલી છે એ ઉમેરી દેશું. ડુંગળી પણ સરસ સાંતળી લેશું. હવે અત્યારે આપણે ગ્રેવીના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે. તુવેરની સાથે આપણે મીઠું ઉમેરેલું છે એટલે મીઠું જાળવીને ઉમેરવાનું. તો ડુંગળી સાથે થોડું મીઠું ઉમેરી દેશો ને એટલે ડુંગળી ઝડપથી ટ્રાન્સપરન્ટ થઈ જશે. ડુંગળીમાંથી તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી ડુંગળી સાંતળવાની છે. હું હંમેશા તમને ટકોર કરતી હોઉં છું કે કોઈ પણ શાકમાં તમે ડુંગળી ટમેટાનો ઉપયોગ કરતા હોય ને તો કાચો સ્વાદ જતો રહે ને ત્યાં સુધી સાંતળવાના, તો જ તમને શાકનો પ્રોપર ટેસ્ટ મળશે. થોડી વાર પછી જોઈએ ને તો અહીંયા ડુંગળીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે અને ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ પણ થઈ ગઈ છે. તો એની સાથે જ 3 મીડિયમ સાઇઝના ટમેટા પણ ચોપ કરીને લીધેલા છે એ પણ ઉમેરી દઈશું. અને ટમેટા પણ ડુંગળી સાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તુવેરના ટોઠા છે ને મહેસાણાની પ્રખ્યાત વાનગી છે. ઘણી જગ્યાએ હોટલ કે રેસ્ટોરન્ટમાં પણ તમને તુવેરના ટોઠા સર્વ કરવામાં આવે છે. હવે મસાલા કરી લઈએ. 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. તુવેરના ટોઠા થોડા સ્પાઇસી હોય છે, પણ લાલ મરચું પણ તમારા ટેસ્ટ મુજબ તમે ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર ઉમેરશું. હળદર આપણે ટોઠા બાફવામાં પણ ઉમેરેલી છે એટલે જાળવીને ઉમેરવાની. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર અને બધા જ મસાલા સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે.
થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી બધા જ મસાલા ડુંગળી ટમેટા સાથે એકદમ સરસ સેટ થઈ જાય અને તેલ છૂટું પડી જાય. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. 2 મિનિટ પછી ચેક કરીએ ને તો અહીંયા જુઓ તમે, ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પરફેક્ટ સંતળાઈ ગઈ છે. તમે જુઓ કે આ રીતે હું બધું ભેગું કરું ને તો પણ તેલ છૂટું ને છૂટું જ રહે છે. તુવેરના દાણા પણ એકદમ સરસ બફાઈ ગયા છે. તમે જુઓ કે હાથ અડાડો ને તામ મેશ થઈ જાય. તુવેરના દાણા પ્રોપર બફાયેલા હશે ને તો જ તમને પરફેક્ટ ટેસ્ટ મળશે. હવે તુવેરનું પાણી કાઢવાનું નથી. ફ્રેન્ડ્સ, હું લગભગ કઠોળના શાકમાં તમને ટકોર કરતી હોઉં છું કે જ્યારે પણ તમે કોઈ પણ કઠોળનું શાક બનાવો ને તો પાણી સહિત જ ઉપયોગમાં લેવાનું, કારણ કે પાણીમાં બધા જ પોષક તત્વો આવેલા હોય છે. એટલે તુવેરનું પાણી કાઢ્યા વગર અત્યારે બધું આપણે કડાઈમાં ઉમેરી દીધું છે અને હવે હળવા હાથે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જો તુવેરના ટોઠા ક્યારેય ના બનાવ્યા હોય ને તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો. ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવે ને એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. હવે અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર તુવેરની સાથે મિક્સ થઈ જાય. થોડીવાર પછી જોઈએ ને તો અહીંયા શાકમાં ઉમેરેલું બધું તેલ છૂટું પડી ગયું છે અને ઢાંકણ ખોલતા એકદમ મસ્ત સુગંધ પણ આવી રહી છે. હવે આ શાકને થોડો ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું, 1 લીંબુનો રસ ઉમેરશું, થોડો ગરમ મસાલો ઉમેરશું. ફ્રેન્ડ્સ, બધું મિક્સ કરી લીધા પછી શાક ઉપર એક સ્પેશિયલ વઘાર પણ કરવાનો છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. ગોળ, લીંબુનો રસ અને મસાલો આપણે ટોઠા સાથે સરસ મિક્સ કરી લઈએ. સ્પેશિયલ વઘાર કરવા માટે ગેસ પર વઘારિયું મૂકેલું છે. 1 ચમચી ઘી ઉમેરશું, સાથે જ 1 ચમચી જેટલું તેલ પણ ઉમેરી દેશું. ઘી અને તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે અડધી ચમચી જીરું ઉમેરશું અને અહીંયા મેં 6 થી 7 કળી લસણના આ રીતે મેં બારીક ટુકડા કરી લીધા છે. લસણ પણ ઉમેરી દેશું. હવે અહીંયા બધું સરસ કકડી જાય ને એટલે 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને સરસ મિક્સ કરી દેશું અને તરત જ તૈયાર કરેલો વઘાર આપણે કડાઈમાં ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી દેશું, જેથી ઘીની એકદમ સરસ ફ્લેવર ટોઠા સાથે મિક્સ થઈ જાય. બધું સરસ મિક્સ કરી લીધા પછી ફ્રેન્ડ્સ, અહીંયા તમે જુઓ કે ટોઠાનો દેખાવ કેટલો મસ્ત આવે છે. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલા સ્વાદિષ્ટ આ ટોઠા તૈયાર થાય છે. છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું અને બસ તૈયાર થયેલા ગરમા ગરમ ટોઠા સર્વ કરશું. ફ્રેન્ડ્સ, તુવેરના ટોઠા તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. ઇવન તમે બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ તુવેરના ટોઠા મને તો એમનેમ જ ભાવે છે. ના જોઈએ રોટલી, ના જોઈએ ભાખરી કે ના જોઈએ બ્રેડ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.